સમયનું ચક્ર ફરતું જ રહે છે, એટલે કોઈને એટલું જ દુઃખ આપજો જેટલું તમારો વારો આવે ને ત્યારે સહન કરી શકો. ક્યાં મળે છે કોઈ દુઃખને સમજવાવાળા? બસ બધું ઠીક થઈ જશે એ જ મળે છે કહેવાવાળા. હું શાંત છું તો એમ ન સમજતા કે કંઈ કરી નથી શકતો. યાદ રાખજો, હાથ જોડી શકું છું ને તો હાથ તોડી પણ શકું છું. મને તો ફક્ત વિશ્વાસ કરતા આવડે, બાકી તો બધું આ દુનિયા જ શીખડાવે. હવે એ સંબંધો ઝાંખા કરી નાખ્યા જેને અમારી કોઈ કિંમત નહોતી. તમારા બાળકોને એટલો બધો છાંયડો ન આપો કે તે જીવનમાં આવનાર તડકો ઝીલી ન શકે. મને ગર્વ છે મારા ઉપર, એટલે નહીં કે મારો ચહેરો સુંદર છે, પણ એટલા માટે કે મારી નિયત સારી છે. કપટીઓને કહી દો સમય ખાલી મૌન છે, બાકી બધી ખબર છે કે કોની પાછળ કોણ છે. પોતાનું સાંભળું છું એટલે જ આજે અડીખમ ઊભો છું. બીજાનું સાંભળ્યું હોત તો ક્યારનો તૂટી ગયો હોત. પાણી જેમ બનો જે પોતાનો રસ્તો જાતે બનાવી લે છે, પથ્થર જેમ નહીં જે બીજાનો રસ્તો પણ રોકી લે છે. માણસ ઉતાવળે ભૂલ કરે છે અને નિરાંતે પસ્તાવો કરે છે. ચિંતા કરવાનું હવે છોડી દેવું છે. એક જ નિયમ રાખવો છે, જેવું પાણી હશે એવી હોડી રાખીશ. સમય આવવા પર જરૂરથી જવાબ આપીશ. ચહેરા અને શબ્દો બધાના સારી રીતે યાદ છે મને. કોઈ મારા જેવું મળે તો કહેજો, હું પોતે પણ આવીશ એને સલામ કરવા. નિર્ણય એક એવો શબ્દ છે જે લેવો પણ કઠિન અને આપવો પણ કઠિન. સંસ્કાર નમવાનું જરૂર શીખવે છે, પણ કોઈના અભિમાન સામે નહીં. કોઈને નીચા દેખાડવા એ મારા સ્વભાવમાં નથી, અને કોઈ મને નીચો બતાવે એ એની ઓકાતમાં નથી. એટીટ્યૂડ તો અમારો પણ જોરદાર છે. જેને એકવાર ભૂલાવી દીધા એટલે ભૂલાવી દીધા. પછી એક જ શબ્દ યાદ રાખું છું, તું કોણ? વિતાવશું તો ઉંમર છે, પણ જીવશું તો આખી જિંદગી છે. તકલીફ બંને છેડે સરખી જ છે. માણસને ઈશ્વર નથી મળતો અને ઈશ્વરને માણસ. સ્વમાની માણસ છું સાહેબ. સંઘર્ષ કરતાં આવડશે, પણ સહન કરતાં એ નહીં આવડે.